Hello and welcome to my YouTube channel. This channel is all about commerce. If you are starting commerce, subscribe this channel to get the solved examples daily and don't forget to like. So today we will start with the chapter of capital budgeting. It is a chapter of management account. So let's start with points to remember. Number 1. We should remember this format. In this format, it's earning before tax and depreciation, which we call EBDT. આપણે સૌથી પહેલાં શું હોય તો કે જે પ્રોફિટ મળી કેવો હોય અર્નિંગ બિફોર ડેપ્રિસિએશન અને ટેક્સ એને EBDT બોલાવીએ. નેક્સ્ટ આપણે એમાંથી ડેપ્રિસિએશન લેસ કરીએ એટલે આપણને શું મળે અર્નિંગ બિફોર ટેક્સ એટલે EBT અથવા તો PBT કહી શકો પ્રોફિટ બિફોર ટેક્સ. એમાંથી આપણે ટેક્સ લેસ કરીએ એટલે અર્નિંગ આફ્ટર ટેક્સ EAT અથવા તો PAT પ્રોફિટ આફ્ટર ટેક્સ બોલાવીએ જેને આપણે. એમાં પાછું ડેપ્રિસિએશન એડ કરીએ એટલે આપણને શું મળશે કેશ ફ્લો. તો આ એક ફોર્મેટ યાદ રાખવાનો રહેશે. લાઈક EBDTમાંથી આપણે ડેપ્રિસિએશન લેસ કરીએ એટલે EBT મળે, એમાંથી ટેક્સ લેસ કરીએ એટલે PAT મળશે, એમાં પાછું ડેપ્રિસિએશન એડ કરવાનું એટલે શું મળે કેશ ફ્લો. હવે ડેપ્રિસિએશનની મને અહીંયા ફોર્મ્યુલા આપેલી છે. Depreciation as per the straight line method. So D is equals to C minus S plus R upon N. So C મારું શું થાય cost, S means scrap value, R means installation charges જે બી લગાવવાના કે એસેટના ચાર્જ થયા હોય and N means number of year. So C minus S plus R upon N એટલે મને depreciation મળી જશે. This is the thing. આ point તમારે યાદ રાખવાનું છે આ ચેપ્ટર માટે. નેક્સ્ટ છે મેથડ નંબર 1. આપણે 5 મેથડ્સ છે. આ વિડીયોમાં આપણે 4 મેથડ્સ જોશું. તો પહેલી મેથડ છે પેબેક પીરિયડ. પેબેક પીરિયડ ઇઝ અગેન બે ભાગમાં ડિવાઈડ થયું છે. જ્યારે એન્યુઅલ કેશ ફ્લો હોય બધા યરનું કેશ ફ્લો હોય એ ઇક્વલ હોય ત્યારે આપણે શું ફોર્મ્યુલા યુઝ કરશું કે ઇન્વેસ્ટમેન્ટ અપોન એન્યુઅલ કેશ ફ્લો. ઇન્વેસ્ટમેન્ટ અપોન એન્યુઅલ કેશ ફ્લો થઈ ગયું ડન. એટલે આપણને આન્સર નંબર ઓફ યર્સમાં મળશે. અહીંયા નેક્સ્ટ મેથડ છે જ્યારે એન્યુઅલ કેશ ફ્લો છે એ આપ્યો જ ન હોય મીન્સ ધેર વુડ બી અનઇક્વલ, તો એના માટે આપણે ક્યુમ્યુલેટિવ કેશ ફ્લો ફોર્મ કરવું પડશે. એ કેમ કરશું એ જ્યારે એક્ઝામ્પલ લઈએ ત્યારે જોઈ લઈશું. નેક્સ્ટ મેથડ 2. મેથડ 2 અગેન 2 પાર્ટમાં ડિવાઈડ છે. એવરેજ રેટ ઓફ રિટર્ન અને રેટ ઓફ રિટર્ન ઓન ઓરિજિનલ ઇન્વેસ્ટમેન્ટ. બે મેથડ છે. તો એવરેજ રેટ ઓફ રિટર્ન માટે શું જોઈએ આપણે તો કે એવરેજ PAT અપોન એવરેજ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટુ 100 એટલે આપણને આન્સર પર્સન્ટેજમાં આવે. બટ ઓબ્વિયસ ઇન્ટુ 100 કરીએ એટલે આન્સર પર્સન્ટેજમાં જવાના છે. તો એવરેજ PAT પ્રોફિટ આફ્ટર ટેક્સ કેવી રીતે મળશે તો કે ટોટલ PAT ટોટલ પ્રોફિટ આફ્ટર ટેક્સ અપોન નંબર ઓફ યર્સ કેટલા યર્સ માટે આપણે કેલ્ક્યુલેટ કર્યું. એવરેજ ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે મળે તો કે ઇન્વેસ્ટમેન્ટ પ્લસ સ્ક્રેપ વેલ્યુ અપોન 2. એ રીતે આ બે વસ્તુ મળી જાય. સિમિલરલી આમાં જ મેથડ 2માં પાર્ટ શું છે રેટ ઓફ રિટર્ન ઓન ઓરિજિનલ ઇન્વેસ્ટમેન્ટ. ઓરિજિનલ એવરેજ નહીં, તો અહીંયા એવરેજ PAT એઝ ઇટ ઇઝ આવશે, નીચે ઓરિજિનલ આવશે. આપણે એવરેજ ગોતવાની જરૂર નથી ઇન્ટુ 100 એટલે આમાં બી આન્સર ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ જ મળશે. નેક્સ્ટ મેથડ નંબર 3 નેટ પ્રેઝન્ટ વેલ્યુ. એમાં શું થાય તો કે ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો માઇનસ ઇન્વેસ્ટમેન્ટ. શું આવશે ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો માઇનસ ઇન્વેસ્ટમેન્ટ એટલે આપણો આન્સર રૂપીઝના ટર્મ્સમાં મળશે. નેક્સ્ટ ઇઝ માય મેથડ નંબર 4 પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ. તો એ કેવી રીતે મળે તો કે ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો અપોન ઇન્વેસ્ટમેન્ટ. આ બંને ઇઝી રહેશે. આમાં ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો માઇનસ ઇન્વેસ્ટમેન્ટ છે, આમાં ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો અપોન ઇન્વેસ્ટમેન્ટ આવ્યું પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સમાં. તો આપણને આમાં ટર્મ્સ ઓફ રેશિયો આન્સર મળશે એટલે જે બી આન્સર આવે 1:1 આવે. રાઈટ. નેક્સ્ટ let's start with our first question. Abhishek Industries Limited is considering investing in a project requiring a capital outlay of rupees 1 lakh. કેટલું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ છે તો કે 1 લાખનું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ છે. Forecasted annual income after depreciation but before tax is as follows. તો આપણને અહીંયા શું આપ્યું છે તો કે આફ્ટર ડેપ્રિસિએશન બિફોર ટેક્સ એટલે કે ડેપ્રિસિએશન પછી એટલે પ્રોફિટ બિફોર ટેક્સ છે. રાઈટ. આ જે મને આપ્યું છે આ 5 યરનો ડેટા એ કેવો છે પ્રોફિટ બિફોર ટેક્સ. આપણને આપ્યું હોય કેવી રીતે ખબર પડશે તો કે આ લાઇન ઉપરથી ખબર પડી જશે. આપણું ઇન્વેસ્ટમેન્ટ 1 લાખનું છે અને આ લાઇન ઉપરથી ખ્યાલ આવી જશે.
કે આપણને આ ડેટા આપ્યો છે કેવો છે, પીબીડીટી છે, પીબીટી છે, પીએટી છે કે ડાયરેક્ટ કેશ ફ્લો છે, એ આમાં ક્વેશ્ચનમાં કીધેલું જ હશે. તો ફર્સ્ટ યરનો 50,000 છે, સેકન્ડ યરનો 40,000 છે, થર્ડ યરનો 30,000 છે, ફોર્થ યરનો 20,000 છે એન્ડ ફિફ્થ યરનો 10,000 છે. Depreciation may be taken as 20% on cost price. Depreciation કેવું છે, 20% on cost price. રિટર્ન ડાઉન વેલ્યુ મેથડ કેવી રીતે ફોલો કરે છે અહીંયા? રિટર્ન ડાઉન વેલ્યુ મેથડ તે આપણે આગળ જે ફોર્મ્યુલા જોયો એ કેવું હતું, સ્ટ્રેટ લાઇન મેથડ વાળો હતો. આમાં કઈ ફોર્મ્યુલા યુઝ કરવા? આમાં રિટર્ન ડાઉન છે, એટલે કે જે યર આન્સર મળ્યો એ યરનું આપણે શું કરવાનું, 20% લેસ કરી દેવાના. પાછો જે રિટર્ન ડાઉન વેલ્યુ મળી એના 20% લેસ કરે. કોઈ ફિક્સ ડેપ્રિસિએશનની અમાઉન્ટ નહીં. The company's required rate of return is 10% and pays tax at 40% rate. Rate of return ની કઈ જરૂર નથી, કન્ફ્યુઝન માટે મૂક્યું છે. ટેક્સ રેટ, yes it is important, એ કેટલું છે, 40% છે. You are required to evaluate the project according to each of the following method. આપણે આ બધી જ મેથડ થી આપણે આનો આન્સર દેવાનો છે. પેબેક પીરિયડ મેથડ, રેટ ઓફ રિટર્ન ઓન ઓરિજિનલ ઇન્વેસ્ટમેન્ટ, રેટ ઓફ રિટર્ન ઓન એવરેજ ઇન્વેસ્ટમેન્ટ, નેટ પ્રેઝન્ટ વેલ્યુ, પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ, રાઈટ. અને નોટ આપણને આપેલી છે, પ્રેઝન્ટ વેલ્યુ ઓફ ₹1 એટ 10% ડિસ્કાઉન્ટ રેટ ઇઝ એઝ ફોલોઝ. યર 1, 2, 3, 4, 5 અને એની પ્રેઝન્ટ વેલ્યુ આપેલી છે 0.909, 0.826, 0.751, 0.683 એન્ડ 0.621. તો આખો ક્વેશ્ચન છે. આ ડિસ્કાઉન્ટેડ વેલ્યુ કોઈ બી સમ તમે કરશો એમાં આપેલી જ હશે. યુ ડોન્ટ નીડ ટુ રિમેમ્બર ધીસ ડિસ્કાઉન્ટ વેલ્યુ. ઓકે, સો let's start with our first working note of calculating depreciation. As per written down method આપણે depreciation calculate કરીએ. કોસ્ટ પ્રાઇસ મારી 1 લાખની છે. ડેપ્રિસિએશન હું મારું 20,000નું આવશે, હું લેસ કરું છું ફર્સ્ટ યર માટે, એટલે મારી રિટર્ન ડાઉન વેલ્યુ 1 લાખ માઇનસ 20,000 એટલે 80,000 થયું. હવે 80,000ના હું 20% લેસ કરીશ ડેપ્રિસિએશન તરીકે, કેમ કે રિટર્ન ડાઉનમાં તો એ જ રીતે આવે. એટલે મારી પાસે બુક વેલ્યુ કેટલી રહી રિટર્ન ડાઉન વેલ્યુ, તો કે 64,000. એના હું 20% લેસ કરું 12,800, એટલે રિટર્ન ડાઉન વેલ્યુ 51,200 રહેશે. 51,200ના 20% લેસ કરું એટલે 10,250 આવ્યા. એને રિટર્ન વેલ્યુ વુડ બી 40,960. એમાંથી અગેન હું 20% લેસ કરું 8192. તો મારો આન્સર શું આવશે, 32,768. તો આ મેથડ માટે મેં આ વર્કિંગ નોટ શેના માટે કરી, ટુ ફાઇન્ડ ધ ડેપ્રિસિએશન ઓફ ઈચ એન્ડ એવરી યર. તો મારી આમાં ડેપ્રિસિએશન શું છે, ફર્સ્ટ યરનું 20,000, સેકન્ડ યરનું 16,000, થર્ડ યરનું 12,800, ફોર્થ યરનું 10,240 એન્ડ ફિફ્થ યરનું 8,192. રાઈટ. હવે આપણે ટેબલ પ્રિપેર કરશું. આ ટેબલ કેટલા કોલમ્સ અને કેટલા રોઝ આવશે ઇટ ડિપેન્ડ્સ. તમને ઈબીટીથી આપ્યું હોય તો આપણે 8 કોલમ્સ કર્યા છે. ઈબીટીની બદલે આપણને ક્યાંથી આપ્યું હોય, ઈબીડીટીથી આપ્યું હોય તો એક અહીંયા ડેપ્રિસિએશનનું કોલમ આવશે ને ઈબીડીટીનું કોલમ હશે, 2 કોલમ્સ વધી જાય એમાં, રાઈટ. સો આ કોલમ આપણને જે પ્રમાણનો ડેટા આપ્યો હોય એના ઉપર ડિપેન્ડ કરશે. અને અહીંયા યર આપણે જે યર્સ આપ્યા હોય એ, અને નીચે ટોટલની કોલમ. તો યર આપણે 5 યર્સ આપ્યા છે તો 1, 2, 3, 4, 5 એઝ ઇટ ઇઝ લખી નાખીશ. ઈબીટી મને ક્વેશ્ચનમાં જ આપેલું છે, રાઈટ. ઈબીટી અહીંયા મને ક્વેશ્ચનમાં આ વસ્તુ આપેલી જ છે, 50,000, 40,000, 30,000, 20,000 એન્ડ 10,000 આપેલું જ છે, એ જ મેં લખ્યું છે. ઈએટી મારું તો 3 ઇઝ ઇક્વલ્સ ટુ 2 ઇન્ટુ 60%. આપણે ટેક્સ કેટલું છે, 40% આપણો ટેક્સ છે, રાઈટ. કીધેલું જ છે અહીંયા 40%, ટેક્સ રેટ એટ 40%. એટલે મારું ટેક્સ 40% લીધું તો બાકીની જે અમાઉન્ટ વધે એ કેવી હોય, 60% હોય. તો 50,000ના 60%, 30,000, 40,000ના 60%, 24,000, 30,000ના 60%, 18,000, 20,000ના 60%, it's 12,000 and 10,000ના 60%, it's 6,000. આખો EAT મીન્સ પ્રોફિટ આફ્ટર ટેક્સ, અર્નિંગ આફ્ટર ટેક્સ. તો ટોટલ પ્રોફિટ આફ્ટર ટેક્સ કેટલું થયું મારું, 90,000 ફોર ધ 5 યર.
હવે ડેપ્રિસિએશન એઝ કેલ્ક્યુલેટેડ 20,000 16,000 ને બધા આપણે કેલ્ક્યુલેટ કર્યા એ અહીંયા લખી નાખવાના એઝ ઇટ ઇઝ. રિટર્ન ડાઉન વેલ્યુ નહીં, 20% જે લેસ કર્યા એ ડેપ્રિસિએશનની વેલ્યુ. નેક્સ્ટ કેશ ફ્લો કેવી રીતે મળે તો કે કોલમ નંબર 3 પ્લસ કોલમ નંબર 4. આપણે વાત થઈ હતી સૌથી પહેલી સ્લાઇડમાં કે પ્રોફિટ આફ્ટર ટેક્સમાં હું ડેપ્રિસિએશન એડ કરું એટલે મને શું મળશે, કેશ ફ્લો મળશે. તો આ બંને કોલમનું હું એડિશન કરું એટલે મને આ કોલમ મળશે. નેક્સ્ટ કેશ ફ્લો. કેશ ફ્લો કેવી રીતે મળે તો કે આ 50,000 અહીંયા એઝ ઇટ ઇઝ લખી નાખ્યા. હવે આ 40,000 પ્લસ આ 50,000 કરો એટલે મને 90,000 મળે. હવે 90,000માં 30,800 એડ કરો એટલે 1,20,800 મળ્યું. આમાં હું 22,450 એડ કરું 240 એટલે મને 1,43,040 મળ્યું. હવે આમાં હું 14,192 કરું એટલે મને શું મળશે, 1,57,232 મળશે. એટલે શું કરવાનું, આ એઝ ઇટ ઇઝ લખવાનું, આમાં આ એડ કરવાનું, પછી આ આન્સર મળ્યો એમાં આ એડ કરવાનું, આન્સરમાં આ એડ કરવાનું, ક્રિસ ક્રોસ જવાનું છે. પછી ડિસ્કાઉન્ટેડ વેલ્યુ. ડિસ્કાઉન્ટેડ વેલ્યુ મને આમાં આપેલી જ છે એ જ મેં લીધી છે, રાઈટ. તો આ મારી ડિસ્કાઉન્ટેડ વેલ્યુ એઝ ઇટ ઇઝ. ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો કેવી રીતે મળશે તો કે 8 = 7 × 5. આ મારું 7 છે ને આ મારું 5 છે. તો કેશ ફ્લો ઇન્ટુ ડિસ્કાઉન્ટેડ વેલ્યુ 50,000 × 0.909, 40,000 × 0.826, 30,800 × 0.751, 22,240 × 0.683, 14,192 × 0.621. એટલે મને આ ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો મળી જાય એન્ડ આઈ વિલ ટોટલ ઇટ. આ મારું આ વસ્તુ ટેબલ મારે હરેક ક્વેશ્ચનમાં બનાવવાનું રહેશે, પણ કેટલી રોઝ એન્ડ કેટલી કોલમ્સ ઇટ વિલ ડિપેન્ડ અપોન ક્વેશ્ચન. આપણને અહીંયાથી આપેલું હોય તો આપણે 8 કોલમ્સ થાય, આપણને EATથી આપેલું હોય તો આપણી કેટલી કોલમ થાય, 6 to 7 કોલમ્સ જ થાય. ડાયરેક્ટ કેશ ફ્લોથી આપેલું હોય તો ઓનલી 3 કોલમ્સ નીડ ટુ બી પ્રિપેર્ડ, અને EBDTથી આપેલું હોય તો 2 કોલમ્સ હજી વધી જાય, રાઈટ. હવે મેથડ પ્રમાણે જે કીધું છે એ કેલ્ક્યુલેટ કરશું. પહેલું પેબેક પીરિયડ કેલ્ક્યુલેટ કરશું. તો પેબેક પીરિયડ મારે કેવી રીતે કેલ્ક્યુલેટ થશે તો મારે તો આપણું ઇન્વેસ્ટમેન્ટ આપણું 1 લાખનું છે. લેટ્સ મૂવ ટુ ધ ક્વેશ્ચન. ઇન્વેસ્ટમેન્ટ કેટલું છે, 1 લાખનું છે, રાઈટ. તો હું અહીંયા ક્યુમ્યુલેટિવ કેશ ફ્લોમાં જોઈશ. શું જોઈશ ક્યુમ્યુલેટિવ કેશ ફ્લોમાં કે મારું 1 લાખ ક્યાં આવે છે તો 1 લાખ આ 2 યર ને 3 યર્સની વચ્ચે આવે છે. 1 લાખ કંઈક 90,000 ને 1,22,800ની વચ્ચે આવે છે. એટલે હું મારું 2 યર્સ કેવી રીતે લઈશ તો કે આવી રીતે લઈશ, આ બેની વચ્ચે આવે એટલે 2 યર્સ મારું અહીંયાનું એઝ ઇટ ઇઝ આવી ગયું, રાઈટ. અહીંયા પછી આ કેવી રીતે લઈશ, 1 લાખ -90,000 અપોન એ વસ્તુ કેવી રીતે લઈશ તો કે 1 લાખ મારું ઇન્વેસ્ટમેન્ટ છે, એમાંથી ક્યુમ્યુલેટિવ કેશ ફ્લોની હું આ 2 યરવાળી નંબર લઈશ. જે યર આપણે લીધું છે એ યરવાળું, આ યર 2 સેકન્ડ યર લીધું છે તો એનું ક્યુમ્યુલેટિવ કેશ ફ્લો લઈશ, એને હું ઇન્વેસ્ટમેન્ટમાંથી લેસ કરીશ. એટલે મને ખબર પડે કે હવે હજી ઇન્વેસ્ટમેન્ટનું કેટલું બાકી તો કે 10,000 બાકી છે, અને કેશ ફ્લો મારું નેક્સ્ટ યરે કેટલું છે 30,800, રાઈટ. તો આ 2 યર હું કેવી રીતે લીધા એ સમજાઈ ગયું. નેક્સ્ટ આ 1 લાખ મારું ઇન્વેસ્ટમેન્ટ છે, એમાંથી આ 2 લાખ યરવાળાનું ક્યુમ્યુલેટિવ કેશ ફ્લો લેસ કર્યું છે, અને ડિવાઈડ બાય મારું કેશ ફ્લો ઓફ ધ 3rd યર, ઓકે, નેક્સ્ટ યરનું કેશ ફ્લો. એટલે આને સોલ્વ કરવું એટલે મારો આન્સર 0.32 આવ્યો. સો 2 + 0.3 તો એટલે 2.32 આન્સર આવે યર્સ. અને આને ઇન્ટુ 12 કરું એટલે મારે અહીંયા ઓલું મળી જાય 4 months, રાઈટ. મંથ્સમાં કન્વર્ટ ન કરો, આવી રીતે રાખો તો બી ચાલે. નેક્સ્ટ છે રેટ ઓફ રિટર્ન. એવરેજ રેટ ઓફ રિટર્ન ફાઇન્ડ આઉટ કરો તો એવરેજ PAT અપોન એવરેજ ઇન્વેસ્ટમેન્ટ થાય ઇન્ટુ 100. તો શું થાય, આપણું એવરેજ PAT કેટલું છે તો એવરેજ PAT માટે ટોટલ PAT જોઈ 90,000, રાઈટ. મારું એવરેજ PAT કેવી રીતે મળશે તો કે ટોટલ PAT અપોન નંબર ઓફ યર્સ. ટોટલ PAT મારું 90,000 છે અને નંબર ઓફ યર્સ 5 યર્સ, ઓકે, 5 યરનો ડેટા આપ્યો છે.
એવરેજ ઇન્વેસ્ટમેન્ટ તો કે ઇન્વેસ્ટમેન્ટ પ્લસ સ્ક્રેપ વેલ્યુ અપોન 2 થાય. તમારી ઇન્વેસ્ટમેન્ટ 1 લાખની છે, ડિવાઈડ બાય 2 કરું એટલે મને 50,000 મળે. તો આ બંને ડેટા હું આ ફોર્મ્યુલામાં મૂકી દઉં છું. 18,000 અપોન 50,000 ઇન્ટુ 100 એટલે કે 36% મારો આન્સર આવ્યો. નેક્સ્ટ, રેટ ઓફ રિટર્ન ઓન ઓરિજિનલ ઇન્વેસ્ટમેન્ટ. ઓરિજિનલ ઇન્વેસ્ટમેન્ટ ઉપર રેટ ઓફ રિટર્ન, તો એવરેજ પીએટી મારું કેટલું હતું અહીંયા? 18,000 અપોન ઓરિજિનલ ઇન્વેસ્ટમેન્ટ. ઓરિજિનલ ઇન્વેસ્ટમેન્ટ મારું 1 લાખ છે ઇન્ટુ 100 એટલે 18% મારો આન્સર આવ્યો. નેક્સ્ટ, નેટ પ્રેઝન્ટ વેલ્યુ. નેટ પ્રેઝન્ટ વેલ્યુનો ફોર્મ્યુલા શું છે? તો કે ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો માઇનસ ઇન્વેસ્ટમેન્ટ. તો નેટ ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો ક્યાં છે મારું? તો આ મારો ટોટલ જે આવ્યો તો આ બધા ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લોનો 1,25,623 એ મારું ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો છે. માઇનસ મારું ઇન્વેસ્ટમેન્ટ 1 લાખ એટલે મારો આન્સર શું આવ્યો? ઇટ ઇઝ 25,623. ને લાસ્ટ વન છે મારું પ્રોફિટેબિલિટી ઇન્ડેક્સ. તો એ કેવું છે? ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો અપોન ઇન્વેસ્ટમેન્ટ. તો ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો અહીંયા આપણે ગોત્યું એ જ રીતે 1,25,623 ડિવાઈડ બાય મારી ઇન્વેસ્ટમેન્ટ 1 લાખ એટલે 1.25 આન્સર આવ્યો. આન્સર રેશિયોમાં આવશે 1.25:1. આ નેટ પ્રેઝન્ટ વેલ્યુ મારી રૂપીઝમાં આવશે. આ રેટ ઓફ રિટર્ન વાળો આન્સર છે એ બે મારા પર્સન્ટેજમાં આવશે અને પેબેક પીરિયડનો આન્સર મારો યર્સમાં આવશે. સો ધીસ ઇઝ અ કાઇન્ડ ઓફ ક્વેશ્ચન જે આપણે કેપિટલ બજેટિંગમાં સોલ્વ કરવાના છીએ. આઈ હોપ તમને આ એક્ઝામ્પલ સમજાઈ ગયા હશે. કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો. આમ જ આગળ શીખવા માટે આ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.